अभ्युदय ट्यूशन क्लासेस धोरण 10 अंग्रेजी आज आप बात करवा जा रहा छे अपनी पहली पोयम माय सॉन्ग जेने लखी है रविन्द्रनाथ टैगोरे। विद्यार्थी मित्रों आपने खबर है कि परीक्षा की ब्लू प्रिंट प्रमाण अपन ने 16 गुण मेटना पाठ आधारित एट के फकर आधारित प्रश्नों पूछता हो तकलीफ आपने पड़े दर 10 विद्यार्थी में 9 विद्यार्थी एवं आशे जमने कविता प्रश्नों शोधी लखता नहीं आवड़ता। सौ प्रथम तमारे कोई पण कविताना प्रश्नो हो तो तमारे स्टेंजा एटले के पंक्तिओ आपेली छे एने 2-3 वखत वाँचवानी छे। स्पेलिंग एटले के ग्लोसरी जे छे खास पाका करवाना छे, तेमना अर्थ तमारे अंग्रेजीमां समझवाना छे। आपणे कवितानुं क्यांय गुजराती करवानुं नथी आवतुं एटले कविताना गुजरातीना भाषांतरने आपणे कोईने संभळावानुं पण नथी, तो आपणे कविता जे छे एना प्रश्नोना जवाब जाते शोधीने लखवानो प्रयत्न करवानो छे। बनी शके घणा विद्यार्थीओ पासे अंग्रेजीनुं घणुं बधुं साहित्य पड्युं होय तो ए साहित्यनो उपयोग आपणे करवानो नथी। तमे कदाच कोईपण सवालनो जवाब लखीने मने मोकलशो तो मने तरत ख्याल आवशे के तमे जवाब जे छे जाते लखेलो छे के पछी कोई बीजा माध्यममांथी तमे सीधो उतारो माँग्यो छे। माय सॉन्ग कवितानी अंदर धीस सॉन्ग ऑफ माइन विल विंड इट्स म्यूजिक अराउंड यू। This song of mine, मारू आ गीत will wind its music around you, के जे तमारी आजूबाजू एक संगीतमय पवन अथवा संगीतमय लहर जे छे बांधी देशे। My child, मारा बाळक, like the fond arms of love, जेवी रीते प्रेमाळ हाथ कोई व्यक्ति ने पोतानामां समावी ले छे एवी रीते मारू आ गीत जे छे ए तमने आजूबाजूमांथी जकड़ी लेशे। This song of mine, मारू आ गीत विल टच योर फॉरहेड, तमारा कपाळने अड़शे लाइक अ किस ऑफ ब्लेसिंग, जाने कोई के तमने आशीर्वादनू भीनू चुंबन आप्यू होय ए प्रमाणे तमारा कपाळने स्पर्शे। When you are alone, तमे जारे एकला हशो, इट विल सीट बाय योर साइड, ए तमारी बाजूमां बेसे, एंड विस्पर इन योर ईयर, अने तमारा कानमां તે ગુંજશે ગણગણશે। વેન યુ આર ઇન ધ ક્રાઉડ, તમે જ્યારે ટોળામાં હશો, ઇટ વિલ ફેન્સ યુ અબાઉટ વિથ અલુફનેસ, તો ત્યારે તમને આ ગીત જે છે મારું એ ટોળામાં એક હૂંફ આપવા માટે તમને બધી તરફથી બધી બાજુથી ઘેરી વળશે, તમને ફેન્સ એટલે કે તમને આશરા રૂપે ચારે તરફથી બચાવી લેશે। માય સોંગ વિલ બી લાઇક અ પેર ઓફ વિંગ્સ ટુ યોર ડ્રીમ્સ, मारु आ गीत तमारा स्वप्ननी पांखो जेवु छे। इट विल ट्रांसपोर्ट योर हार्ट टू द वर्ज ऑफ द अननोन, ए तमारा हृदय ने तमे जे जाणता नथी तमारा माटे जे अजाणु छे ए प्रदेश में तमने तुरंत त्यां लई जशे। इट विल बी लाइक द फेथफुल स्टार ओवर हेड, ए तमारा माथा ऊपर एक एवो विश्वासपात्र स्टार एटले के तारो बनीने रहेशे। वेन डार्क नाइट इज ओवर योर रोड, જ્યારે તમારા માર્ગ ઉપર તમારા પથ ઉપર જ્યારે અંધારી રાત્રિ ઘેરી રાત્રિ જ્યારે હશે ત્યારે તે તમારા માથા ઉપર એક ફેથફુલ વિશ્વાસપાત્ર સ્ટારની જેમ તારાની જેમ તમને પ્રકાશિત કરશે। માય સોંગ વિલ સીટ ઇન ધ પ્યુપિલ્સ ઓફ યોર આઈઝ, મારું આ ગીત તમારી આંખની પૂતળીઓમાં તમારી કીકીમાં એ બેસી જશે। એન્ડ વિલ કેરી યોર સાઇટ ઇન ટુ ધ હાર્ટ ઓફ થિંગ્સ, અને તમારી દ્રષ્ટિ જે છે તમારી જોવાની ક્ષમતાઓ જે છે તેને હૃદય વસ્તુઓના હૃદય સુધી તે સ્પર્શી લેશે। એન્ડ વેન માય વોઇસ ઇઝ સાયલન્ટ, અને જ્યારે મારા શબ્દો મૂંગા થઈ જશે કશું બોલતા નહીં હોય જ્યારે હું પોતે મૌન થઈ ગયો હોઈશ, ઇન દેટ હું મૃત્યુ પામીશ અને મૌન થઈ જઈશ, માય સોંગ વિલ સ્પીક ઇન યોર લિવિંગ હાર્ટ, અને મારું આ ગીત જે છે એ તમારા ધબકતા હૃદયની અંદર સતત બોલ્યા કરશે। રવિન્દ્રનાથ ટેગોર। ग्लोसरी तमने आपी छे अहींया फोंड आर्म्स स्मिथ एफेक्शनेट ओपन आर्म्स फॉर हेड मीन्स द पार्ट ऑफ द फेस एबव द आईस मीन्स ब्रोज ब्लेसिंग मीन्स बून ग्रेस फेन्स टू प्रोटेक्ट सीट बाय योर साइड मीन्स बिसाइड नेक्स्ट टू अलूफनेस मीन्स लॉनलीनेस डिटेचमेंट विस्पर मीन्स टू मर्मर बबड़वू अथवा तो बोलवू नहीं। अलूफनेसनो बीजो पण तमारी पास अर्थ थाय छे एकला हशो एकांतपणू हशे। ट्रांसपोर्ट मीन्स अपलिफ्ट ऑन ધ વર્જ ઓફ વેરી ક્લોઝ ટુ એક્સપિરિયન્સ
શબ્દો જે છે ગ્લોસરીને તમારે ખાસ વાંચવાના છે અને સમજવાનો પ્રયત્ન કરવાનો કે આપણને કવિતાની અંદર શું કહેવા માંગે છે. તમને ક્વેશ્ચન આન્સર આપેલા છે, વોટ વિલ ધ સોંગ ડુ ફોર ધ ચાઇલ્ડ વેન ઇટ્સ અલોન એટ ધ નાઇટ. જ્યારે બાળક રાત્રે એકલું હશે ત્યારે ગીત જે છે શું કરશે. હાઉ ડઝ ધ સોંગ એક્ટ વેન ધ ચાઇલ્ડ થિંક ઓફ ઇટ. જ્યારે બાળક ગીત વિશે વિચારશે ત્યારે ગીત શું કરશે. વેન ડઝ ધ ચાઇલ્ડ ફીલ દેટ ઇટ ઇઝ બીંગ વોચ્ડ એન્ડ લવ્ડ બાય ધ પેરેન્ટ્સ. વેન ડઝ ધ ચાઇલ્ડ ફીલ, બાળક ક્યારે એવું અનુભવશે કે તેના માતા પિતા તેને જોઈ રહ્યા છે અને તેને પ્રેમ કરી રહ્યા છે. વોટ ડઝ ધ સોંગ ગીવ ટુ ધ ચાઇલ્ડ, બાળકને આ ગીત જે છે શું આપશે. એન્ડ ફાઇન્ડ આઉટ ધ સિનોનિમ્સ ઓફ વિઝન એન્ડ લોનલી. તમે વિઝન અને લોનલી શબ્દના સમાનાર્થી શબ્દ કવિતામાંથી શોધીને લખો. સી ટુમાં તમારી પાસે એક પ્રક્રિયા છે, એક્સરસાઇઝ છે કે ફિલ ઇન ધ ટેબલ્સ યુઝિંગ ધ ઇન્ફોર્મેશન ફ્રોમ ધ પોએમ. વોટ ઇઝ ધ સોંગ લાઇક, ગીત કોના જેવું છે. એન્ડ વોટ વિલ ધ સોંગ ડુ, ગીત શું કરશે અને વેન ક્યારે. તો તમારે કવિતામાંથી આ જવાબો જે છે શોધવાનો પ્રયત્ન કરવાનો છે. સી થ્રીની અંદર ટીક માર્ક ધ સેન્ટેન્સ નિયરેસ્ટ મિનિંગ, જેનો સૌથી નજીકમાં અર્થ થતોય તમારે તે વાક્યને અહીંયા ટીક કરવાનું છે. ધ સોંગ વિલ બી લાઇક અ ફેથફુલ સ્ટાર. તો ત્રણ વિકલ્પોમાંથી કયો વિકલ્પ તેમાં સાચો છે તમારે તે ત્યાં નોટની અંદર નોટ ડાઉન કરીને ટીક માર્ક આપવાનું છે. લાઇક ધ ફોન્ડ આર્મ્સ ઓફ લવ મીન્સ કે ભાઈ પ્રેમાળ હાથનો, પ્રેમાળ સ્નેહનો અર્થ શું થાય છે. માય સોંગ વિલ સ્પીક ઇન યોર લિવિંગ હાર્ટ, મારું ગીત તમારા ધબકતા હૃદયમાં સતત ગુંજશે તેનો અર્થ શું થાય છે. એન્ડ માય સોંગ વિલ ટ્રાન્સપોર્ટ યોર હાર્ટ ટુ ધ વર્જ ઓફ ધ અનનોન, અજાણ્યા પ્રદેશમાં તમને મારું ગીત લઈ જશે તો એનો અર્થ તમે કવિતામાં શું કરો છો એ તમારે તેમાં લખવાનો છે. આ ઉપરાંત તમારી પાસે સી ફોર છે, જેમાં ટીક માર્ક ટ્રુ ઓર ફોલ્સ. તો સોંગ વિલ ટચ ધ હેડ ઓફ ધ ચાઇલ્ડ, ટ્રુ ઓર ફોલ્સ. ધ ચાઇલ્ડ વિલ બી ટેકન કેર ઓફ બાય ધ સોંગ વેન ધ ચાઇલ્ડ ઇઝ અલોન, ટ્રુ ઓર ફોલ્સ. ધ સોંગ વિલ વિસ્પર ઇન ટુ ધ યર્સ ઓફ ચાઇલ્ડ, ધ સોંગ વિલ બી ગાઈડિંગ સ્ટાર વેન ધ ડાર્ક ડે ઇઝ ઓવર ધ ચાઇલ્ડ્સ પાથ. એન્ડ લાસ્ટ છે, વેન ધ પેરેન્ટ્સ ડાય દેર ઇઝ અ પ્લેસ ફોર ધેમ ઇન ધ ચાઇલ્ડ્સ હાર્ટ. તો તમારે કવિતાના જે પ્રશ્નો છે અને તેના જવાબો જે છે તમારે વ્યવસ્થિત સમજીને લખવાના છે, કોઈ જગ્યાએ ભૂલ ન થાય. કેપિટલ સ્મોલની પંક્ચ્યુએશનની ભૂલ ખાસ ધ્યાન રાખવાની છે. હજુ પણ ઘણા બધા વિદ્યાર્થીઓના ગુજરાતીમાં અને અંગ્રેજીમાં અક્ષર ખૂબ જ સારા છે, એટલા બધા સારા છે કે તમે જોઈને એમ થશે કે આને માર્ક જે છે એ ક્યાં આપું. એટલે અંગ્રેજીમાં તમારે ખાસ અક્ષર સુધારવાના છે. કેપિટલ સ્મોલની ભૂલ સુધારવા માટે તમે પ્રેક્ટિસ કરવા માટે તમારી નોટ જે છે તમે ફોર લાઇન યુઝ કરી શકો છો. પેન્સિલથી લખો, એક ફકરો લખતા આપણને ઓછામાં ઓછી 1.5 કલાક જેટલો સમય લાગતો હોય તો માનવું કે તમારા અક્ષર જે છે ધીમે ધીમે સુધરી જશે. વ્યવસ્થિત લખશો અને કોઈ સવાલ આ કવિતા રિગાર્ડિંગ આપને આજે હોય તો તમે ચોક્કસ મને વોટ્સએપ કે કોમેન્ટ કરી દેશો.